નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બી વિભાગ 32મો ક્વેશ્ચન, સમાંતર જોડાણના ફાયદા, યાની કે અવરોધોના સમાંતર જોડાણના શું ફાયદા છે એની આપણે ચર્ચા કરવાની છે. વિદ્યુત પાઠમાંથી પૂછેલો પ્રશ્ન છે, શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ. શ્રેણી જોડાણના ગેરફાયદા પૂછે છે, જ્યારે સમાંતર જોડાણના ફાયદા પૂછે છે. તમને ખ્યાલ છે સમાંતર જોડાણ માટે પહેલી વસ્તુની ચર્ચા કરીએ તો અવરોધોના સમાંતર જોડાણની અંદર તમે આ રીતે જોડાણ કર્યું હોય છે, પહેલો અવરોધ, આ બીજો અવરોધ અને આ ત્રીજો અવરોધ. લ્યો, તમારે આકૃતિ દોરવાની નથી પ્રશ્નમાં. આ બેટરી, આ પ્લગ કોર્ડ, આ ધન ધ્રુવ, આ ઋણ ધ્રુવ, વિદ્યુત પ્રવાહ ધનમાંથી નીકળે, ત્રણેય અવરોધોમાં વહેંચાય, ફરીથી એ વિદ્યુત પ્રવાહ ભેગો થાય અને ઋણ ધ્રુવમાં પાછો ફરે. અવરોધોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધનું સૂત્ર છે, એકના છેદમાં આરપી બરાબર એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી. જો આને હું અવરોધ આર વન કહું, આને આર ટુ કહું, આને આર થ્રી કહું, તો સમતુલ્ય અવરોધ શોધવા માટેનું આ સૂત્ર છે, જે આરપી સમતુલ્ય અવરોધ છે. નથી તમારે આ લખવાનું, નથી તમારે આ લખવાનું. તો પહેલી વાત, સમાંતર જોડાણનો પહેલો ફાયદો એ છે કે સમાંતર અવરોધોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધનું મૂલ્ય સમાંતર જોડેલા અવરોધો પૈકી નાનામાં નાના અવરોધ કરતા પણ નાનું હોય છે. એટલે કે સમતુલ્ય અવરોધનું મૂલ્ય સમાંતર જોડેલા અવરોધો પૈકી નાનામાં નાના અવરોધ કરતા પણ ઓછું હોય છે. તો મિત્રો, અવરોધ આ એક પણ સૂત્ર તમારે લખવાનું નથી. ઓહમનો નિયમ શું કહે છે? આઈ બરાબર વીના છેદમાં આર. જો અવરોધ ઘટે તો વિદ્યુત પ્રવાહ વધે છે. એનો મતલબ એમ થયો કે પરિપથનો વિદ્યુત પ્રવાહ વધે છે, આમ ઓછું હોય છે. તેથી ઓહમના નિયમ, કયો નિયમ? આઈ બરાબર વીના છેદમાં આર પરથી આ પહેલો ફાયદો, વિદ્યુત પ્રવાહ વધુ મળે છે. તો સમતુલ્ય જોડાણનો પહેલો ફાયદો એ થયો, આપણને વિદ્યુત પ્રવાહ વધુ મળે. વિદ્યુત પ્રવાહ શા માટે વધુ મળે છે? તો કે સમતુલ્ય અવરોધનું મૂલ્ય ઓછું મળે છે. આ પહેલો ફાયદો. બીજા ફાયદાની ચર્ચા કરું તો આને ઉપર જવા દઈએ. બીજા ફાયદાની ચર્ચા કરું મિત્રો, તો બીજો ફાયદો એ છે કે સમાંતર જોડેલા પ્રત્યેક અવરોધને શું લખું? તો કે સમાંતર જોડેલા દરેક અવરોધને મળતો વોલ્ટેજ, વોલ્ટેજ એટલે વી, વી એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે અને તે બેટરીના કુલ વોલ્ટેજ જેટલો હોય છે.
આમ સમાંતર જોડેલા દરેક અવરોધને મળતો વોલ્ટેજ સમાન હોય છે અને તે બેટરીના કુલ વોલ્ટેજ જેટલો હોય છે. તેથી દરેક ઉપકરણને પૂરતા પ્રમાણમાં વોલ્ટેજ મળે છે. અને તેથી ઉપકરણ તેની ક્ષમતા મુજબ કાર્ય આપે છે. આ એનો સૌથી મહત્વનો ફાયદો, ઉપકરણ તેની ક્ષમતા મુજબ કાર્ય આપે છે. આપણે તમે ભણી ગયા હશો કે સમાંતર જોડાણ માટે દરેક ઉપકરણને મળતો વોલ્ટેજ સમાન હોય છે અને તે બેટરીના અથવા પરિપથના કુલ વોલ્ટેજ જેટલો હોય છે. તેથી દરેક ઉપકરણને પૂરતો વોલ્ટેજ મળે છે અને તેથી દરેક ઉપકરણ પોતાની ક્ષમતા મુજબ કાર્ય આપે છે. એનો ત્રીજો ફાયદો, સમાંતર જોડેલા ઉપકરણો પૈકી કોઈ એક ઉપકરણ બગડી જાય તો, જુઓ આકૃતિ લઈએ, આ સમાંતર જોડાણ, માની લ્યો આ ઉપકરણ બગડી ગયું, એ લાઈનમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અટકી જાય, પણ બાકીની લાઈનમાંથી વિદ્યુત પ્રવાહ તો ચાલુ જ રહે છે. એટલે ત્રીજા પોઈન્ટમાં તમે એ કહેશો કે જો કોઈ એક ઉપકરણ બગડી જાય તો એ લાઈનમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અટકી જાય છે, જ્યારે બાકીના ઉપકરણો કાર્યરત રહે છે. આ ત્રીજો ઉપયોગ થયો. અને જો ચોથો ઉપયોગની વાત કરું તો સમાંતર જોડેલા ઉપકરણોનું નિયંત્રણ સ્વતંત્ર સ્વિચ વડે કરી શકાય છે. દરેકને અલગ અલગ સ્વિચ આપી શકો છો. અને મિત્રો, છેલ્લે લખી નાખવાનું, એટલે જ ઘરનું સમગ્ર વાયરિંગ કયા પ્રકારના સમાંતર જોડાણમાં કરવામાં આવે છે. તો ટૂંકમાં ચાર પોઈન્ટની ચર્ચા કરી. તો પહેલા પોઈન્ટની અંદર તમે એટલું કીધું કે સમાંતર જોડાણ માટે સમતુલ્ય અવરોધનું મૂલ્ય સમાંતર જોડેલા અવરોધો પૈકી નાનામાં નાના અવરોધ કરતાં પણ ઓછું હોય છે. તેથી સમતુલ્ય અવરોધનું મૂલ્ય ઘટવાથી પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ વધે છે. બીજા પોઈન્ટમાં તમે એ ચર્ચા કરી કે સમાંતર જોડેલા ઉપકરણોને મળતો વોલ્ટેજ પરિપથના કુલ વોલ્ટેજ જેટલો હોય છે. તેથી દરેક ઉપકરણને પૂરતો વોલ્ટેજ મળે છે અને દરેક ઉપકરણ તેની ક્ષમતા મુજબ કાર્ય કરે છે. ત્રીજા પોઈન્ટમાં તમે એ કીધું કે સમાંતર જોડેલા ઉપકરણો પૈકી જો કોઈ એક ઉપકરણ બગડી જાય તો તે લાઈનમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ અટકી જાય છે, પણ બાકીના ઉપકરણો કાર્યરત રહે છે. ચોથા પોઈન્ટમાં તમે એ કીધું કે સમાંતર જોડેલા ઉપકરણો છે એનું નિયંત્રણ સ્વતંત્ર સ્વિચ વડે કરી શકાય છે. અને છેલ્લે તમે એક વાક્ય લખી નાખ્યું, તેથી ઘરનું સમગ્ર જોડાણ સમાંતર ઘરનું સમગ્ર વાયરિંગ સમાંતર જોડાણમાં કરવામાં આવે છે. આભાર.